હેલો ફ્રેન્ડ, મારું નામ મંસૂરી પરવીન છે. મંસૂરીસ કિચનમાં આપનું સ્વાગત છે. આપણે આજે ચોળીની ઢોકળી બનાવીશું. આપણે ગવાર ઢોકળી જોઈ, હવે ચોરીની ઢોકળી જોઈશું. આજે આપણે આ ચોરી છે, આ છે ને તો કાપવાની છે, આ કાપવાની છે અને આ છીલવાની છે. આ દાણામાંથી નીકળશે ને આપણે કાપવાની છે. એ આપણે લઈ લીધી છે. આમાં 250 ગ્રામ લીધી છે આપણે, અરે 150 ગ્રામ લીધી છે ચોરી, બરાબર. પછી આ આપણે એમાં છે ને વઘાર માટેનું છે. આ ધાણા જીરું છે, મરચું, હલ્દી ને મીઠું છે. મીઠું આપણે સ્વાદ પ્રમાણે લેવાનું છે. પછી આપણે જે લોટ બાંધવાનું છે, આ લોટ છે, એના અંદર આપણે લસણની પેસ્ટ નાખવાની છે, મરચું 2 ચમચી છે, પછી ધાણા જીરું 2 ચમચી છે, મીઠું અને હલ્દી છે. પછી આ તેલ છે ને આ અજમો છે, આજમો છે. હવે આપણે વઘાર કરીશું. એક તપેલું મૂકી દીધું છે આપણે, તેમાં 3 ચમચી જેટલું તેલ નાખીશું આપણે. તેમાં આપણે તેલ થાય એટલે ચોરી નાખીશું. તેલ થઈ ગયું છે આપણું. હવે આપણે તેમાં ચોરી નાખી દઈશું. આપણી ચોરીનું એ જલ્દી થઈ જાય ઢોકળી, તે માટે આપણે પાણી અલગથી ગરમ મૂકી દીધું છે. 3 ગ્લાસ પાણી છે મોટા. હવે તે પાણી આપણે ગરમ થશે, પાણી નાખી દઈશું. 3 ગ્લાસ છે. હવે આપણે લોટ છે ને લોટ બાંધીશું. હવે આપણે તેમાં તેલ નાખીશું 2 ચમચી જેટલું. તેમાં આપણે ધાણા જીરું નાખી દઈશું, મરચું નાખીશું, અજમો નાખીશું, એમાં હલ્દી અને મીઠું નાખીશું અને લસણની પેસ્ટ નાખીશું. હવે તેનો આપણે લોટ બાંધીશું. આપણે મરચું છે, ધાણા જીરું છે, મીઠું અને હલ્દી છે, એ આપણે નાખી દઈશું તેના અંદર. હવે આપણે લોટના રોટલા બનાવી લઈશું. પછી તેને કટિંગ કરીને આપણે તેમાં નાખી દઈશું. ચોરીનું પાણી ઉકળે છે, પછી તેના અંદર આપણે જે પીસ કરીએ છીએ નાખી દઈશું. પછી આપણે તેને 20 મિનિટ સુધી ઉકળવા દઈશું. મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈશું ચોરી ઢોકળી. તેમાં આપણે અડધું લીંબુ નાખીશું.